मोरबी जिल्लाना वघાસિયામાંથી નકલી ટોલ નાકાનો મુદ્દો હવે રાજકીય રંગે રંગાઈ રહ્યો છે। તો બીજી તરફ આ કાંડમાં ઉમિયાધામ સિત્સરના પ્રમુખના પુત્રનું નામ બહાર આવ્યું હતું। એટલું જ નહીં, સામાજિક આગેવાન જેવા જેરામભાઈએ ઉમિયાધામના પ્રમુખ પદેથી રાજીનામું આપવાની માંગણી આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાએ કરી છે। આ સાથે સાથે કુર્મી સેના દ્વારા એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવે છે કે પોતાની નૈતિક જવાબદારી નહીં સ્વીકારવામાં આવે અને જેરામભાઈનું રાજીનામું નહીં આપે તો આગામી સમયમાં ઉગ્ર વિરોધની પણ શરૂઆત કરવામાં આવશે। અને પત્રકારો સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું કે પૂર્વ પાસ કન્વીનરમાં મનોજ ઉપનારાએ નિવેદન આપ્યું હતું। પાટીદાર આંદોલન સમયે પણ જેરામભાઈએ પૂર્વ ગૃહમંત્રી સાથે કરોડોની લેવડ દેવડને જે વાત ચિત કરી હતી તેના ઓડિયો ક્લિપ પણ ચર્ચામાં રહી હોવાના આક્ષેપો થયા છે। જે મોરબીની બાજુમાં ડુપ્લિકેટ ટોલ નાકું ઊભું કરી અને જે ઘણા સમયથી પૈસા ઉઘરાવવાની આખો જે વિષય ચાલી રહ્યો છે એ મુદ્દા ઉપર આજે તમારી સામે આવવાનું થયું છે। મિત્રો, આપ બધા જાણો છો કે ગુજરાતની અંદર આ બહુ મોટો હિટ ઇસ્યુ છે, ત્યારે અમારે એટલું જ આ મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે જે ડુપ્લિકેટ ટોલ નાકું છે એમાં ઉમિયા મંદિર સિત્સરના પ્રમુખ જેરામભાઈ વાછડિયાના દીકરા મુખ્ય આરોપી છે। તો જ્યારે જેમના દીકરા જ મુખ્ય આરોપી હોય એવા જેરામભાઈ સિત્સરના પ્રમુખ છે તો એમને પ્રમુખ તરીકેથી રાજીનામું આપી દેવું જોઈએ નૈતિકતાના ધોરણે। અને આજે તપાસ થવાની છે, એમાં એમના હોદાનો દુરુપયોગ કરી અને તપાસને પ્રભાવિત ન કરે એટલા માટે અમારી માંગ છે કે નૈતિકતાના ધોરણે આ જેરામભાઈ રાજીનામું આપે। સાથે સાથે અમારી એ પણ મીડિયાના માધ્યમથી વાત કરવાની છે જેરામભાઈ અને સમાજને કે સમાજના મોભી જો આવા કૃત્યો કરશે જે દેશને અને રાજ્યને નુકસાન થાય એમની તિજોરીમાં છાંડા પાડવાનું કામ જો આવા મોભીઓ કરશે, આગેવાનો કરશે, તો સમાજના યુવાનો આમાંથી શું પ્રેરણા લેશે, બાકીના લોકો આમાંથી શું પ્રેરણા લેશે? એટલે નૈતિકતાના ધોરણે જેરામભાઈએ રાજીનામું આપી દેવું જોઈએ।